તૈયાર માલ અને કાસા હીરા રફ બે વસ્તુ લેવાનું આપણે બધું એડજસ્ટમેન્ટ આપણા દરેક રત્ન કલાકારને આપણા ચેનલની માધ્યમથી થઈ શકશે। નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે તમને આ વિડીયોમાં ખાસ મહત્વની જાણકારી આપીશ કે આપણે આ માહિતી જે છે ને એ દરેકને ઉપયોગમાં આવે એમ છે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો। આજે આપણે કઈ રીતે રફ લેવી, કઈ રીતે બનાવવી ને કઈ રીતે આપણે લાખો કમાઈ શકીએ હીરા ઉદ્યોગની અંદર, એ વસ્તુની હું બધી તમને નોલેજ આપી શકીએ ને। કોઈ પણ જાતના વેપારીના હીરા ગણવાની કોઈ જરૂર નથી, તમે પોતે ઊભો કરી શકો એવો એક તમારું ઓછા બજેટની અંદર ઊભો થઈ શકે એવો આઈડિયા હું તમને આ વિડીયોની અંદર આપીશ। એટલે પૂરેપૂરો વિડીયો જોજો, આખું પહેલેથી કઈ રીતે રફ લેવાની, કઈ રીતે બનાવવાની, એ આખો પ્રોસેસ તમને એક જ વિડીયોની અંદર હું તમને બધો દેખાડવાનો છું। એક તમારે એ વિડીયો પણ હશે કે હીરા લેવા રફ લેવા ક્યાં જવી, એ વસ્તુનું આપણે સોલ્યુશન કરી દેવું, ત્યાર વેચવાનું સોલ્યુશન કરી દેવું। એટલે પૂરેપૂરો વિડીયો જોઈએ, ખાસ વિડીયોને શેર કરવાનો ભૂલતા નહીં, એટલે આપણા દરેક રત્ન કલાકારને આ માહિતી ખાસ ઉપયોગમાં આવે। અને બીજું કે નાનો ઉદ્યોગ કરવો હોય ને એની માટે તો આજે હું ટ્રીક બતાવું છું ને એ 100-100% ઉપયોગમાં આવશે, કેમ કે એને 100-100% ઉપયોગની જાણકારી છે। અને ખાસ તમારી સ્ક્રીન ઉપર આપણું કેલ્ક્યુલેટર તમને હું દેખાડું છું, ખાસ તમે જોઈ શકશો કે કઈ કઈ રીતે લેવાની, કઈ રીતે બનાવવાનું, વજનની ટકાવારી, બધું વસ્તુની તમને આ વિડીયોની અંદર આખી નોલેજ આપીશ, એટલે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો। હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ। પહેલી આપણે શરૂઆત શું છે, હું તમને હાવ નાનેથી શરૂઆત તમને દેખાડું છું, તમારું ઓછા બજેટની અંદર શરૂ થઈ જાય, આપણે ઓછી રફ નથી લેવાની, આપણે રફ લેવાની છે ખાસ તમને કેલ્ક્યુલેટર હું તમને 8 કેરેટ રફ લેવાની આપણે વાત કરીશું। પેલા ખાલી શરૂઆત 8 કેરેટ થી બરોબર છે, આપણે 8 અને ભાવની વાત કરીએ તો 700 રૂપિયા પાવ રફનો ભાવ 700 રૂપિયા, આપણે શેડિંગ ટાઈપની રફ આપણે ખરીદી બરોબર, એનો ભાવ 8 × 700 બરોબર, એટલે આપણું રોકાણ કેટલું થયું, 4800 રૂપિયાનું રોકાણ થયું, કેટલું 4800 રૂપિયાનું આપણે રોકાણ થયું રફ લેવામાં બરોબર। હવે સાઈઝ ની વાત કરીએ તો રફની સાઈઝ ની વાત કરીએ તો સાઈઝ 70 ની સાઈઝ, સાઈઝ એટલે કઈ રીતે તમે કાઢી શકો એ તમને હું દેશી નોલેજ, આપણે હંમેશા દેશી વિડીયો જ બનાવી છે, આપણે કોઈ વીઆઈપી વિડીયો બોલતા નથી, કેમ કે હું પોતે દેશી જીવન જ જીવવાનું છે, આપણું કોઈ જાતનું વીઆઈપી આપણે છે જ નહીં, દેશીમાં જ આપણું નોલેજ બધી તમને દેશીમાં જ હું હાવ ઈઝી રીતે શીખવાડી છે, આમ ને તેમ ને ઘૂસવાનું એવું કોઈ આપણા વિડીયોમાં આવતું જ નથી કે આ રીતે વીઆઈપી રીતે ઘૂસવી નાખી ને તમને સમજાય નહીં, એટલે હું આ તમને બહુ દેશી રીતે આખું શીખવાડીશ બધું। હવે 70 ની સાઈઝ એટલે આપણે જે 1 કેરેટ માલ હોય ને એનો 70 નંગે 1 કેરેટ થતું હોય ને એટલે 70 ની સાઈઝ થઈ, 65 કેરેટ થાય તો 65 ની સાઈઝ થઈ, એટલે સાઈઝ એ રીતે નક્કી થાય બરોબર। હવે આપણે 8 કેરેટ રફ લીધી એના આપણે ભાવ 700 રૂપિયા આપણે બીણો બરોબર। હવે આપણે તમે ખાસ પેન થી લખી જ લેજો, તમે રીતે ખાસ તમને આઈડિયા આવી છે, તમે પેન લઈ લો, હું જે બોલું છું ને એ ખાસ તમે બાજુમાં લખતા રહ્યો, હું જે ભાવ બોલતો જાઉં એ વસ્તુ તમને આઈડિયા તમને નીકળશે, આ વસ્તુ તમને 100-100% ઉપયોગમાં આવશે, એટલે તમે એક પેન લઈ લો અથવા મોબાઈલ ની અંદર આરો લખતા જાઓ, જે હું ભાવ બોલું છું, વજન બોલું છું, એ બધું જે કઈ બોલો ને એ વસ્તુ તમે લખો ને એટલે તમારો 100-100% ફાયદો થાય। હવે પહેલી વાત આપણે 8 કેરેટ રફ ની વાત કરીને 700 રૂપિયા ભાવ, એટલે એનો કુલ ખર્ચો આપણે થયો 4800 રૂપિયાનો બરોબર। હવે આપણે પેલા 8 કેરેટ ની સાઈઝ કાઢીએ બરોબર, હવે સાઈઝ ની વાત કરીએ તો 70 ની સાઈઝ, તો 8 × 70 આપણે કરીએ બરોબર, એટલે 560 હીરા આવ્યા આપણે, કુલ નંગ આપણે 560 આવ્યા। હવે આ તમે લખી લેજો, આપણે આગળ કુલ નંગ 560 આવ્યા કાસા નંગ બરોબર। હવે એને બનાવતી વખતે તમારે શું કરવાનું છે કે બનાવતી વખતે તમારે શું કરવાનું છે કે જે આપણે 560 નંગ આવ્યા છે બરોબર, હવે એને આપણે બનાવવાની શરૂઆત કરીએ 560 નંગ ને, એને આપણે મજૂરી મૂકી, પેલા આપણે મજૂરી એની મૂકી, કેમ કે આપણે કુલ ખર્ચો 4800 રૂપિયા આપણો રફનો ખર્ચો લાગી ગયો છે ને, આપણે આગળ 560 હીરા આપણે આગળ નંગ છે બરોબર। હવે પેલા આપણે મજૂરી આપણે મૂકીએ કે આપણે 560 × 40 રૂપિયા આપણે ત્યાં મજૂરી મૂકી બરોબર, 40 રૂપિયા મજૂરી
એટલે કુલ આપણી મજૂરી 560 હીરામાં 22400 રૂપિયા આપણે આ મજૂરી સડી 560 હીરામાં આપણી 40 રૂપિયા આપણે મજૂરી મૂકી આપણે ખર્ચો આપણી મજૂરીનો બરોબર એટલે 22400 બરોબર એ ખાસ યાદ રાખી યાદ રાખજો લખી લેજો 22400 આપણો મજૂરી આ 22400 આપણી મજૂરી પ્લસ આપણે એમાં રફ લીધી 4800 રૂપિયાની એ ખર્ચો પણ આપણે ભેગો ભેળવી દઈએ આપણે 4800 રૂપિયાની રફ એટલે કુલ આપણો ખર્ચ થયો છે 27200 એમાં મજૂરી રફના બે વસ્તુ આપણે આગળ આવી ગયું બે વસ્તુ ભેગું થઈ ગયું નંગ આવ્યા છે 560 હવે આપણે વજનની વાત કરીએ હું તમને વજનથી આપણે આ હાથમાં કેટલા કેરેટ ચાર આવશે માલ અત્યારે આપણે શું છે કે આઉટ નથી કરવાનું જોવાનું છે આ તમને શું છે શીખવાનું નોલેજ છે કદાચ આપણે વી કીરા બની જાય અને કોઈ ટેન્શન નથી લેવાનું મજૂરી થઈ જાય તમારે કોઈ જાતનું ટેન્શન લેવાનું નથી હાવ આસાનથી છે તમારે હું તમને જે કઈ પ્રોસેસ શીખવાડું છું ને એટલે આપણે 560 હીરા આપણે બનાવી નાખવાનું છે એક હીરો અત્યારે આઉટ નથી કરવા આઉટ કરવાના આવે છે આઉટ કરવા પડે હીરા બધી વખતે બનાવવાના આવે એવું નથી અમુક ટકા આપણે આઉટ કરવું પડે 10 કેરેટ માલ લીધો તો આપણે 2 કેરેટ આઉટ કરીને 8 કેરેટ બનાવી દઈએ પણ આમાં તમારે શું છે આપણે આઈડિયા છે આખો તમને આપવાનો એટલે તમારે 560 હીરા બનાવી નાખવાના છે બરોબર હવે આપણે મજૂરી કુલ થઈ છે મજૂરી ને રફનો ખર્ચો એમાં 27200 હવે આપણે ચારનું વજનની વાત કરીએ તો ચારનું વજન આપણે 32% વજન બેઠું ચારનું વજન આપણે હરેરાશ વજન આપણે 32% વજન આપણે હાથમાં બેઠવું છે બરોબર એટલે કેરેટે આપણે હાથમાં 32% વજન ક્યારે આવ્યું સમજાણું તમને આખું આઈડિયા કે કેરેટ વજન હોય ને એની અંદરથી આપણા હાથમાં 32% વજન આપણે હાથમાં આવ્યું એક કેરેટ ની અંદરથી આપણે 32% વજન મળ્યું આપણે 8 કેરેટ છે બરોબર 8×32 એટલે 2 કેરેટ ને 56 સેટ આપણા હાથમાં વજન આવ્યું એમાંથી ચાર આપણે વજન કીધું કર્યું એટલે આપણા હાથમાં વજન કેટલું આવ્યું 2 કેરેટ ને 56 સેટ ખાસ લખી લેજો 2 કેરેટ ને 56 સેટ આપણે 8 કેરેટ માંથી આપણે પોર્પી કરેવું પાલેસ કર્યો બધું વસ્તુ આપણે કર્યું એટલે આપણા હાથમાં વજન એવું કુલ ત્યાર 2 કેરેટ ને 56 સેટ ને 32% વજન આપણે હાથમાં એવું કુલ બેઠું કુલ વજન આપણા હાથમાં 32% વજન આપણે હાથમાં બેઠું એટલે 2 કેરેટ ને 56 સેટ આવ્યું હવે માલ આપણો કેટલો પીળ્યો એ વસ્તુ તમને જાણકારી આપું હજુ હું તમને આઈડિયા બાકી છે પૂરેપૂરો વિડીયો જોઈ જોઈએ મેન વસ્તુ બધું આખી બાકી છે તમે એટલામાં કટ કરી દેવો વિડીયો તો તમને આખું નોલેજ નહીં આવે કેમ કે આ વસ્તુ શીખતા તમારે વર્ષો લાગશે ને હું તમને 10 મિનિટમાં બધું શીખવાડી દઈશ એટલે ઘણી વખત શું છે તમને એમ થાય કે બસ હવે જોઈ લીધું આપણે સમજાઈ ગયું આખી વાત એ વસ્તુ કોઈ વસ્તુ ઓછી જાણકારી થી પૂરેપૂરો અનુભવ મળે નહીં એટલે જાણકારી હંમેશા 5 મિનિટ વધુ લાગે ને તો કોઈ વાંધો નથી એવું લાગે તો 2 વખત વિડીયો જોઈ લો જાણકારી પૂરેપૂરી લેવી જાણકારી હંમેશા પૂરી લેવો ને તો 100 એ 100% ફાયદો થાય નકર ફાયદો થતો નથી ઘણા મને કે તમે સમજાવો છો બહુ સમજાવવાથી ને આપણું શું છે આપણું કામ જ એ છે કે પૂરી નોલેજ આપી પૂરું સમજાય આપણે વર્ષો સુધી મહેનત કરીએ તો સમજાય નહીં તો કદાચ 10 મિનિટ તમે વધુ વિડીયો જોઈ દો તમને સમજાય તો એમાં શું વાંધો છે એવું કઈ નેટ અત્યારે એવું મોંઘું નથી થઈ ગયું તમારું નેટ કદાચ બગડી જાય ને ખર્ચો ઝાઝો લાગે આપણે ફાલતુ વિડીયોમાં જો નેટ વહી જતું હોય તો આ તો વસ્તુ કામનું છે વસ્તુ એટલે આમાં 100 એ 100% પૂરેપૂરો વિડીયો જોઈએ ફાયદો થાય હવે આપણે 27000 એટલે 27000 માં આપણે માલ આપણો બધો કમ્પ્લીટ થાય છે કુલ મજૂરી આપણે 2 કેરેટ ને 56 સેટ ની બરોબર 2 કેરેટ ને 56 સેટ ની આપણે મજૂરી કમ્પ્લીટ થઈ જાય છે એટલે આપણો માલ કેટલો આવે છે 13600 એ આપણે એમાંથી શું કરવાનું છે કે 56 જે 56 જે સેટ છે ને એ આપણે ક્રાઉડ કરી નાખવાનું છે એમાંથી જે કાંઈ નંગ આપણે મોડા બેઠા હોય એમાંથી 56 સેટ પેલા આઉટ કરવાનું છે હું તમને ખાલી 2 કેરેટ નો અત્યારે આઈડિયા આપું પેલો 2 કેરેટ નો એટલે માર્કેટમાં ગમે પેલા ટકાવારીમાં હોય આપણે 10% કાપે 15% કાપે 7% કાપે 8% કાપે એને કઈ લેવા દેવા નથી ટકા છે ને એક સક્રિયું છે અલગ અલગ તમને આમ છે કે આમથી લઈને આમથી આમ હયા તમે ઘૂસવાઈ દો પણ આ વસ્તુનો આઈડિયા તમે રાખશો કોઈ જે ઘૂસવાશો નહીં ટકા ભલે ફાવે કાપે આપણે એને કઈ લેવા દેવા નથી
કદાચ 30% કાઈ પણ લે ને તો આપણે આપણને ખબર જ છે આપણે કેટલા પૈસા આવે એટલે આપણે મજૂરી થઈ જાય એ વસ્તુ મેન વસ્તુ છે હવે આપણે 2% ની વાત 2 કેરેટ ની વાત કરીશું પહેલા જો 1 કેરેટ માલ 13600 માં એટલે ઓલું જો આપણે 56% આઉટ કર્યું ને એને આપણે સાઈડમાં મૂકી દીધું છે આપણે 2 કેરેટ ની અંદર જ આ મજૂરી કરવાની છે જે આપણે 2 કેરેટ ડ્રોપ એમાંથી નંબર કાઢ્યો છે ને 2 કેરેટ આઉટ નંબર 56 છે એટલે આપણે આઉટ કરી નાખ્યું આપણે 2 કેરેટ જ જે માલ કાઢ્યો છે ને એની અંદર મજૂરી આપણે કરવાની છે આજથી 560 રૂપિયાની મજૂરી આપણે 2 કેરેટ ની અંદર આપણે કરવાની છે બરોબર એટલે આપણો 13600 એ માલ માર્કેટમાં વેચાઈ જાય ટકા ગમે કે આપણે ટકાનું કદી આપણે શું છે એમ કે એમને 10% કાપીને લેવું તો આપણે એડજસ્ટ કરી નાખવાનું આપણા હાથમાં 13600 આવતા હોય એટલે આપણે મજૂરી થઈ ગઈ અને 13000 આવે તો મજૂરી થઈ જાય એમાં કઈ ચિંતા કરવાની નથી આપણે કે 56% તો જે પીળું છે 56% તો આપણે ઓલરેડી પીળું રહેશે હવે 1000 જે આપણે માલ આપણો જે આવ્યો છે ને એ ભાવે તો ફાઈનલ જ વેચાઈ જાય ને આપણે કદાચ 13000 થી નીચે માલ આવે તો આપણે 56% છે એટલે એ મજૂરી તમારે 40 ના આંકડા ગેરંટી થી થઈ જાય હવે લાખો કમાવો મેં ઉપર થંબનેલ ઉપર મારેલું છે તો હવે કઈ રીતે કમાવો એ વસ્તુની તમને નોલેજ આપી દો અત્યારે આપણે 2 કેરેટ નો ભાવ ગણી તો 13600 આપણે વેચાય એટલે મજૂરી થઈ જાય છે ને અથવા આપણે 13000 થી નીચે જાય તો આપણે મજૂરી થઈ જાય એમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં 56% છે આપણો એવું લાગે તો આપણો 13600 નો વેચાતું હોય તો આપણે 56% જે છે એ ભેગું મિક્સ કરવાનું ને એ રીતે આપણે આંકડા એડજસ્ટ કરવાના છે કે આપણો મજૂરી આ રીતે એડજસ્ટ થઈ જવી જોઈએ કે આપણે જે 40 ના આંકડા છે રકનો ખર્ચો છે એ બધું આપણું મળી જવું જોઈએ એટલે થઈ જાય કમ્પ્લીટ એ આંકડા શું છે હંમેશા ઘરે આપણે નિરાચે પેલા કાઢી નાખવાના છે તો તમને આઈડિયા જલ્દી આવી જાય કેમ કે તમે માર્કેટમાં જાઓ ને પછી તમે આંકડાને એડજસ્ટ કરો કે ભાઈ કેમ કેટલી હાલે છે એટલે પહેલો આપણે શું છે 2 કેરેટ માર્કેટમાં માલ આપણે ચડાવવાનો છે બરોબર 2 કેરેટ માલ પહેલા ચડાવવાનો છે ને ઓફર આપણે કરાવવાની છે કે માર્કેટમાં આપણે 15000 માલ વેચવાનો છે એમ કે ઓફર એ આવે એની ઉપરથી ડિસિઝન થઈ 99% તમને આવી જાય કે આપણો માલ કેટલાનો છે અત્યારે જ આપણે કેમ કે આપણે નંબર કાઢેલો છે 56% આપણે આઉટ કરી નાખેલું છે આમાંથી 2 કેરેટ માલ કાઢેલો છે એટલે આપણે 15000 ની ઓફર કરવાની છે માર્કેટમાં કે ભાઈ એની 15000 ની ઓફર આવે તો મને કહેજો બરોબર હવે જે માર્કેટમાં મગાય એની ઉપર તમને 99% આઈડિયા આવી જાય કે આપણો માલ કેટલાનો છે અને મેં જે આંકડા કીધા છે એ 100% તમારા આંકડા થઈ જાય 40 રૂપિયાના ને હવે લાખો કમાવો કઈ રીતે લાખો કમાવો એ વસ્તુની હું તમને થોડીક જાણકારી આપી દઉં કે આપણે કટિંગ આપણે જે વાત કરી ને એમાં આપણે કટિંગ બહુ ઓછું મિત્ર રાખતા મીડિયમ કટિંગ ની વાત છે આ બધી વાત જે છે ને આપણે હાર્ડ કટિંગ ની વાત નથી મીડિયમ કટિંગ ની વાત છે કે કળિયાનો ભાવ 8 રૂપિયા આપણે કારીગરને સુકવવું બરોબર મથાળામાં 4.75 પેલમાં 4.50 ને ટેબલમાં 80 પૈસા આખી વાત સમજાણી તમને કળિયામાં 8 રૂપિયા બરોબર એટલે 8 ને 4 12 12 ને 4 16 18 18 હવા 18 રૂપિયા જેટલી મજૂરી થઈ કુલ હવા 18 રૂપિયા મજૂરી થઈ બાકી એની અંદર ખર્ચો આપણે ગણી નાખીએ હેરાન ખર્ચો લાઇટ બિલ ખર્ચો એ બધું ખર્ચો ગણી નાખીએ એટલે 2 રૂપિયા આપણે એક્સ્ટ્રા ખર્ચો બીજો મૂકી દઈએ એટલે આપણો હીરો કેવો 20 12 વહી ગયો છે આપણે 20 50 પૈસે આપણો ખર્ચો આપણે પાલેસ નો એનો ખર્ચો આપણે લાગ્યો જે લાઇટ બિલ નો છે હરણનો આપણે 1 રૂપિયો ખર્ચો મેચ્યો પ્લસ આપણે 1 રૂપિયો બીજો ખર્ચો મેચ્યો હવે આમાં મેનેજર બેહારવાની કોઈ વાત જ નથી મેનેજર આપણે બેહારીને કમાવાની એની કોઈ વાત નથી પેલા તો પોતે આવ સામાન્ય ઓલામાં શાંતિપૂર્વક કમાવાની એ આઈડિયા છે આખો મારો એટલે 20 12 થઈ ગયું પ્લસ આપણે 4P નો ખર્ચો હવે 4P નો હાલમાં ગણતરી કરીએ ને તો 10 ની અંદર તમને 4P થઈ જાય તમારું 10 રૂપિયાની અંદર તમારું 4P થઈ જાય ફાઇનલ એટલે આપણે ફૂલ ખર્ચામાં હું તમને મેકું છું 9 રૂપિયા આપણે 4P નો ખર્ચો મૂકી દઈએ બરોબર હવે 9 રૂપિયા ખર્ચો એટલે 20 50 પૈસા ખર્ચો આ 9 ઓલો એટલે 29 29 એટલે તમને હીરા કેટલા 10 રૂપિયા ફાઇનલ ગેરંટી થી વધે તમારે 1 નંગે 10 રૂપિયા ગેરંટી થી વધે જો તમે કારીગર આગળ બેહારીને 1 ઘંટે આપતા હોય 1 ઘંટીમાં કઈ તમારે મેનેજર બેહારવા કે એવું કોઈ વસ્તુ હોતું નથી બરોબર 1 ઘંટામાં મેનેજર તો કોહાય નહીં એકને 150 હીરા હુંદી એક વ્યક્તિ હેન્ડલિંગ કરી શકે
हाँ ये वस्तु से आ बधु मैं करेलू से आ वस्तु मैं बधु करेलू से पोते हूं मैं 6-5-7 तारीख नु काम बधु लीधेलू हाथी प्लस मैं टेबल पिनर हूं करी नाखतो बधु वस्तु करियो એટલે આપણા હાથમાં 10 રૂપિયા વધે 10-11 રૂપિયા આપણા હાથમાં ચોખ્ખા વધે હવે હોય રે આપણે 1000 રૂપિયા મળે એટલે 1500 રૂપિયા એક દિવસની આપણે કમાણી થઈ એક જ દિવસમાં આપણે 1500 રૂપિયા ખાલી 150 હીરા નહીં કોઈ વેપારીના હીરા બનાવવાને ઈઝી રીતે આપણા હીરા બનાવીને ધુબાકા કરીએ કોઈ જાતનું ટેન્શન વગર આપણે 1500 રૂપિયા એક દિવસની અંદર કમાઈ શકીએ એટલે આ વસ્તુ તમારે હાવ સામાન્ય છે કે 30-50 હજાર રૂપિયા તમે ઈઝી રીતે 2 ઘંટીની અંદર કમાઈ શકો કોઈ જાતનું ટેન્શન લીધા વગર ને સામાન્ય રોકાણ ગણે હોય હીરા એટલે તમારે ખાલી 2 કેરેટ ખાલી 1500 રૂપિયા રોકાણ છે એક દિવસનો રફનો આપણે 1000ની અંદરની રફો આપણે બધી લેતા હોય તો 1000-2000 રૂપિયાનું તમારું રોકાણ છે માર્કેટમાં હાલ સર્વ માર્કેટમાં વેચે રાખો ને એ બિંદાસથી તમારે આ રીતે તમે કમાઈ શકો છો ને આપણે 13600 માં જે રફ ચાર માલ આપણે આવ્યો છે એમાં આપણે હળંગ વેચ્યું હોય તો આપણે 12000 આજુબાજુમાં આપણે વેચાય તો આંકડા થઈ જાય એવું નથી કે 13600 માં આપણે 2.5 કેરેટ માલ એનો વેચીએ આપણે બરોબર તો આપણે 12000 માં વેચને કીધું આપણે આંકડા આસાનથી થઈ જાય છે 40 ઉપરના આંકડા થઈ જાય 40 ને 40 બહારના આંકડા થઈ જાય આપણા હાથમાં 10-12 રૂપિયા ચોખ્ખા વધે આરામથી એટલે આ રીતે તમે કરશો ને 100% ફાયદો થાય ને બીજું હવે તમારે મૂંઝવણ એ હોતી છે કે આપણે રફ લેતા આવડતું નથી રફ ક્યાં લેવા જાય તો એ વસ્તુનું આપણે સોલ્યુશન ટૂંક સમયમાં આપણે લાવવાના છીએ રફનું આપણે એડજસ્ટમેન્ટ બધું કરી દેવાના છીએ આપણે રફ આપણે જ તમને કઈ જગ્યા ઉપરથી લેવી એ જગ્યા પરથી હું તમને કોઈ જાતનું તમને ચિંતા વગર તમે આસાનથી એનાથી રફ લઈ શકશો ને પ્લસ તમને વેચવાનું એ વસ્તુને હું તમને એડજસ્ટ કરી દઈશ ટૂંક સમયની અંદર આપણું એ ઓલું ગણતરી છે તે કે ત્યાર માલ અને કાસા હીરા રફ બે વસ્તુ લેવાનું આપણે બધું એડજસ્ટમેન્ટ આપણા દરેક રત્ન કલાકારને આપણા ચેનલની માધ્યમથી થઈ શકશે મને કોલ કરીએ એટલે ત્યાં જઈ શકશે હું તમને ખાસ એક આપણે કોન્ટેક્ટ નંબર નવો તમને હું ટૂંક સમયમાં આપવાનો છું એનાથી તમે મને કોન્ટેક્ટ કરશો એટલે હું ત્યાં કોન્ટેક્ટ કરી દઈશ હા ભાઈ રફ લેવા આવે છે એ ભાઈને રફ તમે આપી દેજો એટલે એમાં તમારે કોઈ પણ જાતની બિંદાસ આછું વિશે રફ લઈ લો આંકડા થઈ જાય ગેરંટી હું આપું તમને ને ચાર માલમાં તો મેં જે કીધું છે આંકડા બધા થઈ જાય તમારે એ જ રીતે ચાર વેસવામાં તમને હું બધું એડજસ્ટમેન્ટ કરાવી દઉં એટલે બે વસ્તુ આપણે ટૂંક સમયમાં આપણે શરૂઆત બધી કરવાના છીએ ને ખાસ વિડીયોને શેર કરવાનો ભૂલતા નહીં એટલે દરેક રત્ન કલાકારને જાણકારી આપણી ઉપયોગમાં આવે જય હિન્દ જય ભારત વંદે માતરમ